યાત્રા આયોજન કરવું એ એક રસપ્રદ અને મહત્વપૂર્ણ પ્રક્રિયા છે. પહેલા, તમારા ગંતવ્યને પસંદ કરો. તમે કયા સ્થળે જવા માંગો છો? તે પછી, તમારું બજેટ નક્કી કરો. ખર્ચા, રહેવાની જગ્યા અને ખોરાકનું ધ્યાન રાખવું જરૂરી છે. હવે, તમારું મુસાફરીનું સમયપત્રક બનાવો. ક્યારે જવા માંગો છો અને કેટલા દિવસો રહેવું છે તે નક્કી કરો. વાયુયાન, ટ્રેન અથવા બસની ટિકિટ બુક કરવી ન ભૂલતા. ગંતવ્ય પર પહોંચ્યા પછી, સ્થાનિક વાહનો વિશે જાણો. ખોરાક અને દ્રષ્ટિએ જોવા માટેની જગ્યાઓની યાદી બનાવો. યાત્રા દરમિયાન, તમારું દસ્તાવેજો અને નકશો સાથે રાખો. અને હા, અમારો ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલતા, જેથી વધુ યાત્રા ટિપ્સ અને માહિતી મેળવી શકો. આ રીતે, તમારી યાત્રા વધુ આનંદદાયક અને સુખદ બનશે.